नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विज्ञान नी अंदर भौतिक विज्ञान विभाग में चेप्टर नंबर 10 मां आज लेक्चर है मित्रों सातमो लेक्चर। क्यों है सातमो? अने आ लेक्चर में आपणे अरीसाना संज्ञा पद्धति विषय, अरीसानु सूत्र अने अरीसानी मोटवणीनो आपणे अभ्यास करीशुं। तो बोल्य अरीसा वडे परावर्तन माटे संज्ञा पद्धतिना नियमोनो आपणे अभ्यास करीए। तो सौ प्रथम अहिया देखजो मित्रों, संज्ञा पद्धति में जे अरीसो लईए छे आपणे, अरीसाना एनु ध्रुव, अरीसानु शुं लईए मित्रों? ध्रुव। गमे ते अरीसो होय, अंतगोळ के बाहिगोळ, आपणे अंतगोळ नी वात करीए, एनु ध्रुव, ध्रुव ने पी ने साड़ा तरीके लाइ सकते, उगम बिंदु तरीके अपने लेवाना छे। क्या बिंदु तरीके? उगम बिंदु तरीके लाइ सकते। एने लंब, एने लंब कई अक्ष कहवा के भी हो तो वाई अक्ष, वाई वाई डेस, एक्स एक्स डेस। आ थई गई संज्ञा पद्धति। ज्यारे पण अरीसाना ध्रुवने उगम बिंदु तरीके लेवामां आवे छे, एनी अंदर हमेशा वस्तुने तमे कई बाजु गोठवी सको छो मित्रों? डाबी तरफ लेवामां आवे छे। वस्तुने कई बाजु लेवामां आवे? डाबी तरफ। आ रीते वस्तुने डाबी तरफ, वस्तु डाबी तरफ लई जशे। अहींया लखी दीधुं वस्तु डाबी तरफ। हवे बीजी वस्तु समझो, हमेशा आपात किरण, आपात किरण बहिर्गोर होय के अंतर होय, आ रीते आपात थाय छे। हवे एमां उगम बिंदुना नियमो तमने खबर छे, जमणी बाजुना एक्स नुं अंतर प्लस लेवाय, डाबी बाजुना एक्स नुं अंतर माइनस लेवाय, ऊपर तरफ नुं वाय धन वाय नुं अंतर प्लस, नीचे ऋण वाय नुं अंतर केवुं होय? माइनस। तो हवे देखजो, तो आ परथी आपणे कहीए तो वस्तु अंतर केवुं कहेवाय? माइनस के, जेने यू वडे दर्शाव्युं। हवे तो अहींया कही सकाय डाबी तरफना अंतर, डाबी तरफना अंतर केवा लईए छे मित्रो? ऋण लेवामां आवे छे। केवा लेवामां आवे छे? ऋण। ज्यारे जमणी तरफना अंतर जमणी तरफ अंतर केवा लेवामां आवे छे? तो धन लईए छे। आ खास याद रखजो, केवा लईए जमणी तरफ ना अंतर ने? धन। अहींया पी थी आ बाजू लईए तो धन, अने डाबी बाजू लईए तो ऋण। बीजी वस्तु ऊंचाई नी वात करीए, ऊपर तरफ नी ऊंचाई केवी लेवामां आवे छे? ऊपर तरफ नी ऊंचाई होय तो धन लईए छीए। ज्यारे एनी सापेक्षे नीचे तरफ होय, अहींया लखी शकाय नीचे तरफ नी ऊंचाई केवी लेवामां आवे छे मित्रो? ऋण लेवामां आवे छे। केवी लेवामां आवे छे? ऋण। क्लियर? तो आ चार नियमो तमारे याद रखवाना, आना परथी ज आपणे ऊंचाईनुं मापन करी शकीए छीए। तो आ आपणे दर्शाव्यु छे अरीसो, अरीसामां आ रीते तमे आपणी पद्धति संज्ञा पद्धतिनो उपयोग करी शके, प्लस माइनस लई शकीए छीए। आना परथी ज अंतगोळ अरीसो नी केन्द्र लंबाई माइनस लईए छीए, बहिर्गोळ अरीसानी केन्द्र लंबाई प्लस, वक्रता त्रिज्या अंतगोळ अरीसानी माइनस, अने बहिर्गोळ अरीसानी केवी लईए छीए मित्रो? प्लस लईए छीए। क्लियर? तो आ थी बेसिक संज्ञा पद्धति, जे तमारे याद रखवानी छे, एक्जाम्पल मां पण आनो उपयोग थशे, एटले खास समजवानो। एक्जाम्पल मां आने वापरवा माटे तमने जे अंतगो अरीसानी 6 घटना, बहिर्गो अरीसानी 2 घटना मगज मां याद होवी जोईए, तो ज तमे आ संज्ञा पद्धति एप्लाइड करी शको छो के क्यारे प्लस लेवुं क्यारे माइनस लेवुं। क्लियर? दरेकने ख्याल आवी गयो छे?
હવે જોઈએ અરીસાનું સમીકરણ તો અરીસાના સમીકરણમાં તો અહીંયા દેખજો વસ્તુ અંતરને પહેલા શબ્દોના નામ લખું છું અરીસાના ધ્રુવથી P થી વસ્તુ જ્યાં ગોઠવવામાં આવે છે એના અંતરને શું કહેવાય વસ્તુ અંતર કહીએ છીએ એને શું કહેવાય વસ્તુ અંતર U વડે હશે સ્મોલ યુ ત્યાર પછી V જ્યાં પ્રતિબિંબ રચાય છે પ્રતિબિંબ થી P સુધીના અંતરને પ્રતિબિંબના પોઈન્ટ થી P સુધીના અંતરને શું કહેવાય પ્રતિબિંબનું અંતર અને F કેન્દ્ર લંબાઈ એમાં અંતઃગોળ અરીસો આવી શકે છે બહિર્ગોળ અરીસો પણ હોય શકે છે ગમે તે અરીસાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ એટલે ખાસ ધ્યાન રાખો હવે બીજા નંબરે અરીસાનું સમીકરણ કા તો સૂત્ર શું લઈએ છીએ મિત્રો તો દેખજો વન અપોન એફ બરાબર વન અપોન યુ પ્લસ વન અપોન વી પ્લસ માં આગળ પાછળ ગમે તેમ લખી શકાય મિત્રો એટલે આ ખાસ આવડવું જોઈએ સમીકરણ યાદ રાખજો ભૂલ ના થાય વન અપોન એફ બરાબર વન અપોન યુ વત્તા વન અપોન વી યુ એ વસ્તુ અંતર છે વી એ પ્રતિબિંબ અંતર છે એફ એ કેન્દ્ર લંબાઈ છે અને ક્યાં એફ ની જગ્યાએ આર પણ આપે છે તો એફ બરાબર આર બાય ટુ પણ થાય છે જો આર એ શું છે તો વક્રતા ત્રિજ્યા છે જ્યાં આર શું છે વક્રતા ત્રિજ્યા છે આમાંથી ગમે તે પોઈન્ટ આપણને પૂછાય શકે છે એટલે આ સમીકરણ આવડવું જોઈએ પરીક્ષામાં ક્યાંક પૂછાય અરીસાનું અરીસાના પદ સમજાવી અરીસાનું સમીકરણ લખો તો આવી રીતના શોર્ટમાં ના લખતા મિત્રો આખો પ્રશ્ન લખાય કે વસ્તુ જ્યાં ગોઠવવામાં આવે છે ત્યાંથી ધ્રુવ પી સુધીના અંતરને વસ્તુ અંતર યુ વડે દર્શાવવામાં આવે છે અને પ્રતિબિંબ જ્યાં રચાય છે પ્રતિબિંબ રચાય એ પોઈન્ટ થી મતલબ કે એ બિંદુથી અને ધ્રુવ સુધીના અંતરને પ્રતિબિંબનું અંતર જેને વી વડે દર્શાવવામાં આવે છે અને અરીસાની કેન્દ્ર લંબાઈ એફ લઈએ છે પછી સમીકરણ અરીસાનું લખી શકાય ક્લિયર મિત્રો આટલો ખ્યાલ આવી ગયો હશે હવે જોઈએ અરીસાની મોટવણી મોટવણી કોને કહીએ છીએ મિત્રો મોટવણી એમ બરાબર સ્મોલ એમ વડે દર્શાવવામાં આવે છે તો દેખજો પ્રતિબિંબની ઊંચાઈ ભાગ્યા વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે વસ્તુ ઊંચાઈના અથવા વસ્તુની ઊંચાઈ પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈની વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવામાં આવે છે મિત્રો મોટવણી કહીએ છીએ તો મોટવણી એક પ્રકારની શું કહેવાય કે પ્રતિબિંબ કેટલા ગણું વિવર્ધિત થયેલું છે એની ક્ષમતા દર્શાવે છે કારણ કે તમે આના પરથી કરતા બનાવો તો વધારાનું કહીએ તો આ રીતે થાય છે પ્રતિબિંબ કેટલા ગણું છે તો એચ ડેચ બરાબર એમ એચ કહેવાય એચ ડેચ બરાબર શું થાય એમ એચ થઈ ગયું આના પરથી કહેવાય પ્રતિબિંબની ઊંચાઈ એ વસ્તુ ઊંચાઈ કરતા એમ ગણી છે તો આ રીતે શોધી શકાય મિત્રો ક્લિયર હવે આગળ દેખજો આના વગર હવે મોટવણી વસ્તુ અંતર વી અને પ્રતિબિંબ અંતર વી પરથી પણ મેળવી શકાય તો એનું સમીકરણ લખું એમ બરાબર એચ ડેજ અપોન એચ પરથી માઇનસ વી અપોન યુ થાય છે શું થાય માઇનસ વી અપોન યુ કહીએ છીએ ક્લિયર એમ બરાબર એચ ડેજ અપોન એચ બરાબર માઇનસ વી અપોન યુ કહીએ છીએ ક્લિયર પરંતુ હંમેશા વસ્તુ અંતર યાદ રાખજો મિત્રો ડાભી તરફ વસ્તુ લેવામાં આવે એટલે વસ્તુ અંતર યુ તો હંમેશા કેવા હોય ઋણો જો કોઈ પણ ઘટના લે એક્સ વાય ઝેડ અરીસો કે લેસ દરેક માટે કેવા હોય યુ માઇનસ વી બદલાય છે વી ક્યારે કેવા હોય તો દેખજો અહીંયા લખું છું પરંતુ વસ્તુ અંતર યુ હંમેશા કેવા હોય ઋણ હોય છે જ્યારે વી ની વાત કરો તો વીમાં બે ઘટના વાસ્તવિક પ્રતિબિંબ હોય
वास्तविक प्रतिबिंब माटे वी केवा थशे मित्रों, तो एना माटे वी ऋण थाय। वी केवा थाय वास्तविक प्रतिबिंब माटे ऋण थशे, याद रखजो। अने आभासी प्रतिबिंब माटे धन थाय। आभासी प्रतिबिंब माटे केवा थाय धन थाय, आ याद रखो। वी नी वात ज करी छे, कोनी वात करी मित्रों वी, क्लियर। आ याद रखवानुं एमसीक्यू माटे। हजी आगळ कही, धारो के आ किंमतो मुकता एना तो वस्तुना प्रतिबिंबनी वात करी, ऊंचाई जोड़े लखी सको छो। ऊंचाई पण केवी मळे, जे वी वास्तविक प्रतिबिंब होय तो ऋण मळे, वी कई बाजू मळे डाबी तरफ एटले ऋण वास्तविक होय, तो आगळ मळे एनी ऊंच प्रतिबिंबे ऊंचाई केवी होय, वी गणो के एच गणो बे लई लेजे। वस्तु अंतर प्रतिबिंब वास्तविक प्रतिबिंब होय वस्तु अंतर अथवा तो एच डेज कही दे ऊंचाई का तो वास्तविक वस्तु ऊंचाई बनने माटे तमे आ शब्दों वापरी सको। क्लियर दरेक ना? अने वस्तु अंतर एच वस्तु नी ऊंचाई हमेशा धन होय छे। क्लियर? आ बधा मूल्यो आई गया। हवे आना परथी आपणे कही शकीए मोटावनी लईए, जे को बे प्रकारे होय, मोटावनी केटला प्रकारे थाय बे, धन अने ऋण, एमनुं मूल्य धन थाय। क्यारे धन हशे अने एमनुं मूल्य केवुं थाय ऋण थाय, क्यारे ऋण थाय, बे शब्दो समजवाना छे। धन क्यारे थशे अने ऋण क्यारे थशे, धन होय तो कई घटना बने, ऋण होय तो कई घटना बने, एना विशे जोईए। तो मित्रों धन क्यारे थाय, तो एच डेज अने एच बन्नेना मूल्य केवा होय, निशानीओ समान। समान क्यारे थाय, तो देखजो एक धन ऊंचाई एच धन ने एच डेज धन, धन कायम छे तो देखो आभासी प्रतिबिंब होय त्यारे। એટલે તમને ખ્યાલ આવે મોટવની ધન ક્યારે મળે છે, તો પ્રતિબિંબ કેવું મળે? મોટવની ધન તો આપણે કહી શકીએ, મોટવની ધન આપ્યું હોય કોઈ જગ્યાએ તો પ્રતિબિંબ કેવું હોય? આભાસી પ્રતિબિંબ હોય છે। કેવું પ્રતિબિંબ હોય? આભાસી। આભાસી અને ચતુર કહેવાય મિત્રો, ક્લિયર। ધન મોટવની હોય તો ક્લિયર, એના પરથી આપણે કહીએ તો એના આભાસી ભાઈ વી પણ કેવા છે ધન, અને વસ્તુના ઊંચાઈ એ કેવા છે ઋણ, માઇનસ માઇનસ પ્લસ, ક્લિયર। હવે ઋણ હોય તો ક્યારે થાય? એક ગમે તે એક માઇનસ હોય, માઇનસ કયું લઈ શકાય? તો દેખો તમે જુઓ એચ તો હંમેશા ધન હોય અને એચ ડેજ માઇનસ લેવાનું, એટલે કેવું મળે છે મોટવણી ઋણ, તો વાસ્તવિક પ્રતિબિંબ મળે। કેવું મળે? વાસ્તવિક પ્રતિબિંબ મળે છે। વાસ્તવિક પ્રતિબિંબ હોય તો તરત સીધું જ આંખો બંધ કરી તમે લખી શકો છો મોટવણી કેવી હોય ઋણ, આભાસી પ્રતિબિંબ હોય એની મોટવણી કેવી હોય ધન, એટલે શોર્ટમાં બહિગોર અરીસા માટે મોટવણી હંમેશા ધન હોય છે। કયા અરીસા માટે? બહિગોર અરીસા માટે। કયા અરીસા માટે? બહિગોર અરીસાની મોટવણી કેવી હોય ધન, અને અંતગોર અરીસાની મોટવણી કેવી હોય મિત્રો ઋણ, ફક્ત એક જ ઘટના વગર, છેલ્લી જ્યાંથી પી અને એફ વચ્ચે વસ્તુ મૂકવામાં આવે અંતગુણો, તો પ્રતિબિંબ આભાસી અને ચતુ જોવા મળે છે। ક્લિયર મિત્રો? તો અહીંયા ત્રણેય ટોપિક સમજાય, એમાં અરીસાનું સૂત્ર અને અરીસાની મોટવણી મોસ્ટ આઈએમપી છે, એટલે લખીને તૈયાર કરવાનું છે। ક્લિયર? આગળના લેક્ચરમાં આના ઉદાહરણનો આપણે અભ્યાસ કરીશું મિત્રો।